માત્ર 2 ચમચી તેલમાં અને 10 મિનિટમાં બની જાય. વળી 4 થી 5 દિવસ સાચવી શકાય. મહેમાન આવે તો સ્ટાર્ટરમાં પણ બનાવાય અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય કે સાંજે લાગતી ભૂખમાં ફટાફટ બનાવી આપીએ ને તેવો લીલી મેથીનો નવો હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો બનાવીએ. આ નાસ્તો બનાવવા માટે એક પહોળા બાઉલમાં 1 કપ આવી લાંબી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું. અહીં મેં 2 મીડિયમ સાઇઝની ડુંગળી વાપરી છે. હવે તેમાં અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી હાથ વડે મિક્સ કરી અને ડુંગળીને સરખું મીઠું ચડાવી દેવાનું. ત્યાર પછી તેને લગભગ અડધી કલાક એમ જ રાખી દઈશું. એ દરમિયાન આ સ્ટાર્ટર સાથે ખાવા માટેની સ્પેશિયલ રેસ્ટોરન્ટ જેવી ચટણી બનાવવા માટે મિક્સરના જારમાં તીખા અને મોળા મરચાં મિક્સ કરી 5 થી 6 મરચાંના ટુકડા ઉમેરી દેવાના. સાથે 8 થી 10 ફુદીનાના પાન, અડધો ઇંચ આદુના ટુકડા, 1 કપ સમારેલી કોથમીર ઉમેરી દઈ સાથે 15 થી 20 નંગ સિંગદાણા, અડધી ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન ચાટ મસાલા પાવડર ઉમેરી અડધા લીંબુનો રસ નીચોવી દેવાનો. બસ ખાલી આ મિશ્રણ પીસાય એટલું જ પાણી ઉમેરી વધારે કાંઈ જ ના ઉમેરતા ઢાંકણ ઢાંકી અને ચટણી પીસી લેવાની. પીસ્યા પછી બનેલી લચકા જેવી ચટણીને હવે એક બાઉલમાં કાઢી લઈએ. પરંતુ આજે તો આપણે સ્ટાર્ટર સાથે ખવાય તેવી ચટણી બનાવી છે, તો તે માટે 1 કપ દહીં મોટા બાઉલમાં ઉમેરી દેવાનું. હવે વિસ્કર વડે જ વિસ્ક કરી એકદમ સ્મૂથ કરી લેવાનું. સ્મૂથ થયેલા દહીંની અંદર બનાવેલી ફુદીના, લીલા મરચાં અને કોથમીરની ચટણી છે ને તેમાંથી 2 ટીસ્પૂન જેટલી ચટણી આ દહીંમાં ઉમેરી અને મિક્સ કરવાની. રેસ્ટોરન્ટમાં મળતા અલગ અલગ સ્ટાર્ટર સાથે આ જ ચટણી પીરસવામાં આવે છે. તો રેસ્ટોરન્ટ જેવી ચટણી બનાવવાની છે ને એકદમ ઇઝી રીત અને રેસ્ટોરન્ટનો આ ટેસ્ટ એકદમ સરળતાથી ઘરમાં લાવી શકાય છે. અહીં ચટણીની કન્સિસ્ટન્સી પણ તમે જોઈ શકો છો. બનેલી ચટણીને હવે સાઈડમાં રાખી નાસ્તો બનાવવા માટે અડધી કલાક પછી ડુંગળીમાંથી મીઠું ઉમેરતા તેમાંથી પાણી છૂટું પડ્યું છે. તો આ રીતે 2 હાથ વડે ડુંગળીની સ્લાઇસને નીચોવી તેનું પાણી અલગ કરી લેવાનું અને ડુંગળીને એક પોળા બાઉલમાં કાઢી લેવાની. આ રીતે બધી ડુંગળીનું પાણી નીચોવી બાઉલમાં કાઢી લીધા પછી તેની અંદર લગભગ 100 ગ્રામ ઝીણી સમારેલી લીલી મેથી પાણીમાં ધોઈ સાફ કરી અને ઉમેરી દેવાની છે. સાથે અડધો કપ સમારેલી કોથમીર ઉમેરશું. 3 થી 4 તીખા લીલા મરચાંના આવા ટુકડા ઉમેરવાના. સાથે સૂકા લસણની 4 થી 5 કળીઓના પણ ટુકડા ઉમેરશું. જો લીલું લસણ હોય ને તો તે વધારે પ્રમાણમાં ઉમેરવાનું, તો તેનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. સાથે અડધો ઇંચ આદુના ટુકડા ઉમેરવાના. આ નાસ્તો બનાવવા માટે અહીં મેં આદુ, મરચાં, લસણની પેસ્ટ ના ઉમેરતા ટુકડા કરી અને ઉમેરીએ ને તો આ નાસ્તાનો સ્વાદ બહુ સરસ લાગે છે. સાથે અડધી ટીસ્પૂન અજમો હાથમાં લઈ મસળી અને ઉમેરશું. અડધી ટીસ્પૂન સૂકા ધાણા અધકચરા વાટીને ઉમેરવાના અને સાથે 1 ટીસ્પૂન સફેદ તલ, 1/4 ટીસ્પૂન હિંગ, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન ધાણાજીરું પાવડર, અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી બધું ડુંગળી તથા મેથીમાં એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. બનેલા મિશ્રણમાં હવે 2 ટીસ્પૂન જેટલો ઘઉંનો કરકરો લોટ ઉમેરી અને મિક્સ કરશું. વ્યવસ્થિત બધું મિક્સ થઈ ગયા પછી આ મિશ્રણમાં ઉમેરવા માટે અહીં મેં 1 કપ બેસન લીધેલો છે. તો બધો બેસન સાથે ના ઉમેરતા જોઈએ ને એ પ્રમાણે બેસન ઉમેરતા જઈ ઘટ મિશ્રણ તૈયાર કરવાનું છે. આ નાસ્તામાં લોટનું પ્રમાણ છે ને તે ફક્ત મેથી અને ડુંગળીમાં બાઇન્ડિંગ આવે ને એટલું જ ઉમેરવાનું. અહીં જોઈએ એ પ્રમાણે બેસન ઉમેરતા જઈ અને મિશ્રણનું બાઇન્ડિંગ કરતાં મને 1/4 કપ બેસન જોયો છે. અને આપણે જોઈએ એ પ્રમાણેનો નાસ્તો બનાવવા માટેનું મિશ્રણ બહુ વધારે કઠણ પણ નહીં અને સોફ્ટ પણ નહીં તે રીતેનું બની જાય ને એટલે આ સમયે તેમાં અડધા લીંબુનો રસ નીચોવી લેવાનો. સાથે 1 ટીસ્પૂન તેલ ઉમેરી દઈ અને ફરીથી બધું મિક્સ કરી લોટ બાંધી લેવાનો. હવે આ નાસ્તો બનાવવા માટે હાથમાં થોડું એવું તેલ લગાવી લઈ બનેલા મિશ્રણમાંથી થોડું મિશ્રણ હાથમાં લઈ આ રીતે 2 હાથની મદદથી નાની એવી ટીકી વાળવાની છે. અહીં મેં ટીકીનો ગોળ શેપ આપ્યો છે, પણ પસંદગી હોય ને તો એ પ્રમાણે હાર્ટ શેપ કે પછી ઓવેલ શેપ પણ આપી શકાય. બનેલી એકદમ ચપટી ટીકીને સફેદ તલમાં ઉમેરી તેના વડે કવર કરી લેવાની, જેથી આ ટીકી શેકાયા પછી ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી તલનું પડ બને. એ પછી ડીશમાં બનેલી તલવાળી ટીકીને ગોઠવતા જઈએ. આ જ રીતે મિશ્રણમાંથી થોડું થોડું મિશ્રણ હાથમાં લઈ
અને વાળતા જઈ સફેદ તલમાં બોળતા જઈ અને ટિક્કી તૈયાર કરી લેવાની। આ રીતે બનાવેલા ટિક્કીના મિશ્રણમાં તમે જોયું ને કે મેં પાણીનો ઉપયોગ ક્યાંય પણ નથી કરેલો, જેથી બનતો આ નાસ્તો છે ને તે બનાવી અને 4 થી 5 દિવસ સાચવી પણ શકાય છે। અહીં આ રીતે બધી ટિક્કી વળી અને તૈયાર થઈ ગઈ છે। આજે આપણે આ નાસ્તો ઓછા તેલમાં બનાવીએ છીએ, માટે ગેસની લો ફ્લેમ પર ગરમ થતા તવામાં 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને ફેલાવી દેવાનું છે। ત્યાર પછી વાળેલી મેથીની અને ડુંગળીની ક્રિસ્પી ટિક્કીને એક પછી એક કરી આ રીતે ગરમ થતા તવા પર ગોઠવી દેવાની। આજે આપણે ઓછા તેલમાં નાસ્તો બનાવીએ છીએ ને માટે આ ટિક્કી છે તે તવા પર શેકીએ છીએ, પરંતુ તેના બદલે ડીપ ફ્રાય કરવી હોય ને તો તેલમાં તળી પણ શકાય। પણ આ રીતે શેકી અને કરવાથી આ નાસ્તો એકદમ ક્રિસ્પી પણ બનશે અને લાંબો સમય સાચવી પણ શકાય છે। બધી ટિક્કી ગોઠવાઈ જાય ને એ પછી ગેસની ફ્લેમ સાવ લો જ રાખતા એક સાઈડ લગભગ 3 થી 4 મિનિટ આ ટિક્કી શેકાવા દેવાની, જેથી તે અંદર સુધી ચડી અને ક્રિસ્પી બને। આશરે 4 મિનિટ પછી ધીમે ધીમે કરી એક પછી એક ટિક્કીની સાઈડ ચેન્જ કરતા જુઓ, ઉપરની સાઈડ એકદમ ગોલ્ડન બ્રાઉન પડ થઈ ગયું છે અને ટિક્કી સરસ શેકાઈ પણ રહી છે। તો બધી ટિક્કીની સાઈડ ચેન્જ થઈ જઈને એ પછી ફરી 1 ટીસ્પૂન જેટલું તેલ છે ને તે ઉપરથી સ્પ્રેડ કરી દેવાનું અને વારા ફરતી બધી શેકાતી ટિક્કીને પ્રેસ કરી અને શેકવાની છે, જેથી અંદર સુધી શેકાઈ ક્રિસ્પી બની જાય। બહુ ઓછા તેલમાં બનતી આ ટિક્કી સ્વાદમાં એટલી ક્રિસ્પી અને ટેસ્ટી બને છે ને કે અચાનક મહેમાન આવે તો નાસ્તામાં પણ પીરસી શકાય અને મહેમાન જમવાના હોય ને તો સ્ટાર્ટરમાં પણ બનાવી અને આપો ને તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી વાનગી છે। આ રીતે બંને બાજુ સાઈડ ચેન્જ કરતા શેકતા આશરે 11 થી 12 મિનિટ ટિક્કીને શેકાતા લાગશે અને ત્યાર પછી અંદર સુધી એકદમ સરસ શેકાઈ અને ક્રિસ્પી આ ટિક્કી બની અને તૈયાર થશે। ઉપરથી ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન પડ સાથેની આ ટિક્કી એકદમ સરસ શેકાઈ ગઈ છે। તો હવે ગેસ પરથી તેને એક પછી એક ઉતારી બનાવેલી સ્પેશિયલ સ્ટાર્ટરની ચટણી સાથે પીરસી દઈએ। સ્ટાર્ટરમાં બનાવો કે પછી બાળકોને લંચ બોક્સના નાસ્તામાં દો, ગમે તેની સાથે આ શિયાળામાં ખાવાની મજા આવે તેવી ઓછા તેલમાં બનતી આ ટિક્કી એક નવો નાસ્તો છે, તો જરૂરથી બનાવજો। પછી કહેજો કે રેસિપી કેવી લાગી। રેસિપી જો ખરેખર ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો। સાથે જ અમારી YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસિપીના અપડેટ્સ તમને તુરંત જ મળે। આવતીકાલે ફરી મળશું નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો।